નમસ્કાર બાળમિત્રો, જો આપણે એકમ-૧૪માં આવતા ધજાથી ફૂલ સુધીના વાક્યો આજે જોઈશું સચિત્ર બાળપોથીમાંથી. તો અહીંયા ધજાનું ચિત્ર છે, ધજા. ચાલો એના વિશે મારી સાથે વાંચવાનું છે. ધજા મંદિર પર જોવા મળે છે. તે કાપડમાંથી બને છે. તે હવામાં ફરકતી હોય છે. એના પછી છે ધનુષ. ધનુષ હથિયાર છે, ખભે ભરાવી શકાય છે. જૂના જમાનામાં તેનો ઉપયોગ થતો હતો. એના પછીનું ચિત્ર છે ડોકો. ચાલો ડોકા વિશે વાંચીએ. ડોકો લાકડાનો બને છે. તે કપડાં ધોવામાં ઉપયોગી છે. તે ઘર વપરાશની વસ્તુ છે. એના પછી જોઈએ ધોબી. ધોબી કપડાં ધુએ છે. નદી કિનારે પથ્થર કે ગાઢ પર તે કપડાં ધુએ છે. ધોબી કપડાંને ઇસ્ત્રી કરી આપે છે. તે ઉપયોગી સેવક છે. ચાલો એના પછી આપણે જોઈએ નખ. હાથની અને પગની આંગળીઓમાં નખ હોય છે. નખ ટેરવાનું રક્ષણ કરે છે. નખ નિયમિત કાપવા જોઈએ. ચાલો એના પછી નર્સ. નર્સ દવાખાનામાં કામ કરે છે. તે દર્દીની સેવા કરે છે. સાર સંભાળ લે છે. ડૉક્ટરને મદદ કરે છે. તે સફેદ કપડાં પહેરે છે. ચાલો એના પછી ચિત્ર આવ્યું નારંગીનું. નારંગી એક ફળ છે. તેનો રંગ લીલો કે પીળો હોય છે. તેનો રસ ખટ મીઠો હોય છે. તે દડા જેવી ગોળ હોય છે. ચાલો એના પછી આવ્યું નાળિયેરી. નાળિયેરી વૃક્ષ છે. તે દરિયા કિનારે વધુ જોવા મળે છે. તે ઊંચું વૃક્ષ છે. તેનું ફળ નાળિયેર કહેવાય છે. ચાલો એના પછી આપણે જોઈએ પતંગ. પતંગ કાગળ અને વાંસની સળીમાંથી બને છે. તે દોરી લગાવવાથી આકાશમાં ઉડે છે. પતંગ રંગબેરંગી અને જુદા જુદા આકારના હોય છે. ચાલો એના પછી આવ્યું પોપટ. પોપટ પક્ષી છે. તેનો રંગ લીલો હોય છે. તેના ગળામાં કાંઠલો હોય છે. પોપટ મીઠું મીઠું બોલે છે. પાંદડા. વૃક્ષ વનસ્પતિને પાંદડા હોય છે. પાંદડા રંગે લીલા હોય છે. પાંદડાથી જ આપણને વૃક્ષનો છાંયડો મળે છે. એના પછી વાંચીએ પંખો. પંખો વીજળીથી ચાલે છે. પંખાને 3 કે 4 પાંખિયા હોય છે. પંખો ફરવાથી ઠંડો પવન આવે છે. પંખો ગરમીમાં ખૂબ ઉપયોગી છે. ચાલો એના પછી આવ્યું ફાનસ. ફાનસ અજવાળું આપે છે. તે કેરોસીનથી સળગે છે. ફાનસમાં કાચનો ઉપયોગ થાય છે. પહેલાંના જમાનામાં ફાનસનો ઘણો ઉપયોગ થતો હતો. હવે લાઇટો આવી ગઈ. પહેલાં ફાનસ ભાઈ સળગાવતા હતા, દીવો સળગાવતા, ફાનસ સળગાવતા, હવે લાઇટો આવી ગઈ. ચાલો ફુગ્ગો. ફુગ્ગા તો બધાએ જોયા છે ને, રંગબેરંગી. કેવા ફુગ્ગા, સરસ મજાના છે. જુઓ, ફુગ્ગા જુદા જુદા રંગના હોય છે. ફુગ્ગામાં હવા ભરવામાં આવે છે. બાળકોને ફુગ્ગા બહુ જ ગમે છે. ચાલો એના પછી વાંચીએ ફિરકી. ઉત્તરાયણમાં તમે ફિરકી વાપરો છો ને. ફિરકી. ફિરકી લાકડાની બને છે. ફિરકીમાં દોરી વીંટવામાં આવે છે. પતંગ ચગાવવામાં ફિરકી ઉપયોગી છે. ચાલો એના પછી છેલ્લું ચિત્ર છે ફૂલ. ફૂલ સુંદર અને સુગંધીદાર હોય છે. ફૂલ જુદા જુદા રંગના હોય છે. મંદિરમાં તથા સુપ્રસંગનો ઉપયોગ થાય છે. તો ભાઈ, અહીંયા આપણે એકમ-૧૪ના સચિત્ર બાળપોથીમાંથી જે વાક્યો વાંચવાના હતા એ અહીંયા પૂરા થયા. આગળના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.